અને 8 વર્ષથી આના ઘરે સંતાન નહોતું. તેથી નવગણ ભગવાન જેથી થાય પણ તેથી 2-5 વર્ષ થયા અને કીધું કે મારી સમજો આજ મારા બાપનું બાવણું જાયેલું હોય ને તો મારી અમે તો સાવણ મારી બાણ કરતા મરી ગયા, પણ તું હામો તો જો મળી જો મારા બાપનું બાવણું જાયેલું હોય ને તો તારે એવું નિશાન તો દેવું પડે. હો મળી બધાય ભલે કે પણ મને ભરોસો છે કે જો માંગુ ને તો મારી ચાવણ સિવાય માંગુ નહીં. મારું આહુડું પડે તો દાદા ભારી આલી જીવી વિલાલું મળી મારા પાસે નો માંગવાનું હોય, તારી પાસે માંગવાનું હોય. મળી મારા બાપ નવઘણિયાની કમાઈમાં ધોરામાં ધૂળું પડવા દેતી ની, પણ કોઈ નો સાંભળે ને તઈ સાંભળે. હો કોઈ નો સાંભળે. આજ મારા પૌલાના હુડા કોઈ લુસવા વાળું નંબર મારી દેવી મારી જગત મેળા મારે કાનો બાપ ભૂવો છે, મારે ક્યાં જઈને ઉભું રહેવું? તઈ બોલી દી બેટા મારું નવઘણિયું મારો આમ જો કદાચ હાડનો હોમનારો મારો જો કદાચ એ બાપ જેનું બાવણું મેં ઝાલ્યું હોય ને હું ભાર્યની દેવી બોલું ને તારી દુનિયા વાત કરે. જો દુનિયાના મોટા સીવી નો નાખું ને તો મને દાદા ભાર્યની સાવનને ખોટ હોય. हमारी मोमाया आवो मारी थाबाली धैयारी तो ई धर्म से दीकरी आहुड़ा पड़ा तो उभी रही जाए भाई. हाँ जय बाप दादा भार्यनी बाण सावण बोलू हो बेटा. हाँ અને જગતની માલિકોર મારી આજ મારી મોમાઈ બોલું કે જા જગતની માલિકોર દુનિયામાં તો એક દીકરો હવ માંગે ને હવ દીએ ને, પણ બોલા જગતની માલિકોર જેમ જીવના જગમાલિયાની જોડ્યું નો આપું ને તેથી મને ચાવણ મને મોમાઈને ખોટ લાગી જાય. તારા વિનાનું જીવાય નહીં મારી દેવી, તારા વિનાનું મારી જગત મેણા મારે એના કરતા મારી મોમાઈ મને જગાડીને કે ને મને તું મેણું માર ને.
રડતા આવો આવો એ મારી શેખ રે દેવી આવો મારી શેખ રે દેવી શેખ રે રામ વાયાવો હલો મારી શેખ રે રામ આવો મારી શેખ રે રામ વાયાવો મારી શેખ રે રામ વાયાવો આ મારી મેરડી મેરડી આવ્યા રે માંડવામાં સોપડિયું આવી વીર ખેતલા ચાર હે આમાં યગસર કોઈને વીર ઉકલે જ નહીં અરે આવે અમારી ખીમોય તણો યગેમાં એ તેદી ખાતર મારું ખેતલા વીર મારી ફૂલબાઈની મેરડી કહેવાય હો દુનિયામાં જેનું બાવણું મેરડી ચાલે બાપ મારી મોમલાના નવ કથનની માયા આજે જેને જેને ભોવાયું કરી છે ને ભાઈ એના ઇતિહાસમાં નામ રહી ગયા છે ભાઈ કરાળ આ તો હવે બધી માયા મૂડી માનો પ્રતાપ છે બધામાંથી
પણ એ ગરીબાઈમાં મારી ફૂલબાઈની મેરડી મળી છે ને ભાઈ. બાપ નહીં માયા નહીં ધન અને દીકરી આયરે ક્યાં આવ્યા? 85 ના પાથરમાં આવ્યા. કારણ કે માણા વ્યોજે પણ એની કમાઈ પડી રહી ને ભાઈ, એવી ભવાઈ કરી છે. મમ બાપા ભુવાજી સુધી નવ કથન પૂરા ન થાય એટલે ગમે એવું કાર્ય હાથમાંથી જાદુ કરીને મૂકી દે. મારી દેવ નો કે ને મારે ન થાય. એટલે આ વારી સમાજમાં ઠીંબો બનાવીને બેઠી. તમે ગમે ત્યારે જાઓ કે મોમ બાપા મારે આ દુઃખ છે ને માતાજી મોમ બાપા એમ કે 9 કથનામાં મારી મેરડી પૂરા પાડે તો થાય, બાકી વાત બધી મૂકી દે. જો કદાચ એવી ભવાયું કર્યું હોય ભાઈ, બાપ જ્યાં મમલા બાપાનો હાથ હેડ્યો છે ને, શું વાત કરી, જ્યાં મમલા બાપાનો માથે હાથ હેડ્યો છે ને ભાઈ, ત્યાં મેરડી ટીબા બનાવી દીધા છે બાપ. મળી અને અગાઉ કહી દીધું તું હું આદિ વિયો જવાનો છું ભાઈ. એવી ભુવાઈ કરવી તો બહુ અઘરી વાત છે ને. મમલા બાપાએ અગાઉ કહી દીધું બેટા મારી હવે આવસ પૂરી થવાની છે. એ ઉંમરે અને ગમે ત્યાં રાતે 2 વાગે જાવ કે હાલો બાપા મારે કામ છે, એટલે બાપા આવીને ઉભા દે. હું હાલો મારી દેવ 9 કથન મને રજા દે ને એટલે હાલો ગમે સીમાડે વ્યા જાય. બોલ આ એવી ભુવાઈ કરી છે ને એટલે ભાઈ અહીંયા માતા મેરડી સમજો અહીંયાથી નામ ન જાતું બાપ. જ્યાં જ્યાં 5 આંગળા આઈડ્યા છે મોમ બાપાના, જ્યાં થાપા છે ને જાજે દૂર ન જવું. પણ આ નવઘણીયા થાય પોતે મોમ બાપા એવું કીધું તું જો હું કહું ની મારી મેરડી કરે ને તો મારા 5 આંગળા અડે નકર ન અડે. અને નવઘણીયાને ભૂવો થાય એટલે મોમ બાપા બધાય ભૂવા શું ધારે ગમે ત્યાં ધર્મ ધારે ગમે બીજું ધારે, પણ મોમ બાપાએ ખુદની એની રાખડી થઈ દીધી કે હું મોમલો ધારું મારી રાખડી જો આવડા આ દીકરાને જો તું મેરડી પોગાડ ને તો મારી હાથ ડાળું ન ડાળું બાપ. જ્યાં સુધી મારો મેલડી ન રુદિયો વરાલી ત્યાં સુધી અમલ મોમલાલ રુદિયો મેરડીના 5 આંગળા અડી જાય જો ઈ બાના ધારી કદાચ મહાણમાં હોઈ જાય ને એટલે મોમલા બાપા એમ કે મારી મેરડી એમ કે જાગતા મહાણ જો બંધ ન કરી દઉં ને દાદા મોમલા જેવી કમાયું નહીં મળે. હા મળી હા સમજો એ ઝાડવું ગયું ને તો ગોખલામાં બેઠે બેઠી મારી મેરડીને આવું હોય તો મારો મોમલો આજ મારો મોમલો વયો ગયો ને આવી કમાયું કેમ મેરડી ને મળતાલી આજે મોજૂદનો દાખલો છે. 85 ગામની દીકરી એક નહીં 18 વર્ષની દીકરી જો મેરડીને સંભાળે એટલે મોમ બાપાની મેરડી અહીંયા ઊભી થઈ ગઈ. એક નહીં 18 વર્ષની, ચાહે હિન્દુ મુસ્લિમ 18 વર્ષ આવી ગયા. કારણ કે ફૂલબાઈના કાપડે આવી હતી ને એ ગરીબાઈમાં
હવે ફૂલબાની મેરડી ક્યાંથી આવી? પોતાની બાપની એવી ગરીબાઈ હતી ને. ચાલી ચાલી વરના વાણા વીતી ગયા, ફૂલબાઈ ના ઘરે સંતાન નમરે મરી ના. 85 ના પાથરમાં હારે ફૂલબાઈને પોતાના